હેલો વિદ્યાર્થી મિત્રો, તો મારી ચેનલમાં આપનું સ્વાગત છે। તો આપણે ફરી મળીએ પ્રકરણ 3માં। તો આજે આપણે ગણિત ભણીશું, જ્ઞાન સેતુ પ્રકરણ 3। તો આપણે જઈએ આપણા પેજ ઉપર। તો આપણે આવી ગયા છે પ્રકરણ 3માં। તો પહેલી પ્રવૃત્તિ એમાં આપી છે કે આ તમને ખૂણામાં આ ચોરસ દેખાતું હશે। આ તો તે ચોરસ છે તેને 1 સેમીનું છે। તો આ એમ કહેવામાં આવ્યું છે ગમે તે છ ટુકડા બનાવો, તેના અલગ અલગ પ્રકારના ચોરસ લંબચોરસ બનાવો। તો આપણે ગણીએ તો આ એક ચોરસ છે। જો આ ટપકું છે તો ત્યાં એક લીટી આવશે। તો આપણે ગણીએ 1 2 3 4 5 6। તો તેવી જ રીતે આપણે આખા લંબચોરસ બનાવવાના છે એટલા બધા, અને તે પણ 6 ચોરસ જોવા જોઈએ, વધારે ના આવવા જોઈએ। તો આપણે તે કર્યું છે। તો તમે જોઈ શકો છો તમારે આ ખાલી જગ્યા છે તે પૂરવાની છે। તો તમારે કેટલા લંબચોરસ બન્યા અને મને કમેન્ટ પર કરજો કે કેટલા તમારા લંબચોરસ બન્યા। તો આપણે આગળ તો ટિકિટનું માપ। તો ટિકિટનું માપમાં શું કરવાનું છે? ટિકિટ 1 આપણે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ટિકિટ 1 દ્વારા 1 સેમી બાજુવાળા કેટલા ચોરસ ઢંકાય? તો આપણે જોઈએ ટિકિટ 1 આયા છે, ભીમરાવ આંબેડકરની ટિકિટ છે। તેને આપણે જોઈએ તો તેની બાજુનું 1 2, તો તે 1 અને 2 અને નીચે પણ છે 1 અને 2, તો 1 2 ને 4 છે એટલે કુલ, એટલે કે 1 2 તો 2 2 કેટલા થાય? 4। આ 2 અને આ 2 કુલ 4 છે। તો ટિકિટ છે એની પાછળ ચાર ચોરસ ઢંકાયેલા છે। તો એ જવાબ આપ્યો છે। ટિકિટ 2 દ્વારા 1 2 3 4, તો 4 ગુણ્યા 2 4 2 8, તો 8 થાય। ટિકિટ 3 દ્વારા 1 સેમી બાજુવાળા કેટલા ચોરસ ઢંકાય? ટિકિટ 3 આયા છે, તમે જોઈ શકો છો। તો ઉપર 2 અને નીચે 3 3 2 6, તો 6 ચોરસ ઢંકાય। તેવી જ રીતે આ 2 ટિકિટ પણ બાકી છે, તેની આપણે ખાલી જગ્યા આપીએ છીએ, તમે જોઈ શકો છો। ખાલી જગ્યા આપણે પૂર્ણ કરવાની છે। આગળ વધીએ તો આવ્યું છે કે ઉદાહરણ પ્રમાણ કરો અને ઉદાહરણને સમજી તમે તે પ્રમાણે પ્રયત્ન કરો। તો ઉદાહરણ એમ આપ્યું છે કે 8 ચોરસ સેમીની આકૃતિ નીચેની 2 રીતે દોરે। તો આપણે જોઈએ તો 8 સેમી એટલે કે 8 ચોરસ સેમી, તો 1 2 3 4, તો આ 4 છે અને નીચે પણ 4 છે એટલે 8 થઈ ગયા। તો આ સીધી લાઈન છે 1 2 3 4 5 6 7 8, તો તે પણ 8 છે। તો આપણે તેમ જ દોરવાની છે। તમે આ દોરી છે, તમે 10 ચોરસ સેમી આપી છે, તમે 10 દોરી છે અને બીજી રીતના આ રીતે। પછી આપ્યું છે કે 16 ચોરસ સેમી, તો મેં તે પણ દોરી છે। તો તેમ 3 આપી છે, 4 આપી છે આપણે, તો 4 એ 4 આપણે પૂર્ણ કરવાની છે। તો પછી આપણે આગળ વધીએ। નીચે આપેલા આકારના ક્ષેત્રફળ શોધો। 1 ચોરસ બરાબર 1 સેમી ગુણ્યા 1 સેમી। તો આપણે આગળ તો ઉપરની આકૃતિમાં ઉપરની આકૃતિ છે, એટલે કે તેના પ્રશ્ન જવાબ આવ્યા છે। તો આકૃતિ 1નું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી। તો આકૃતિ 1નું, તો આકૃતિ 1 આયા છે, જે ટી દોરેલો દેખાય છે તે છે। તો આપણે એનું ક્ષેત્રફળ શોધીએ। 1 2 3 4 5, તો 5 છે, તો 5 એનું ક્ષેત્રફળ છે ચોરસ સેમી। પછી 2 નું 11 છે, 3 નું 16 છે, આ ઉપર આપ્યું છે, તમે જોઈ શકો છો। 4 નું 6 છે, 3 નું પણ 6 છે, 5 નું 12 છે, 6 નું 13 છે, 7 નું 5 છે, 8 નું 4 છે, અને પછી 8 આકૃતિ આપી છે, તો 8 એ 8 નું પૂર્ણ કરવાનું છે। અને પછી આપણે જે 9 થી પ્રશ્ન જવાબ શરૂ થાય છે, 9 થી 3 પ્રશ્ન જવાબ છે, તો તે આપણે ઉપરનું જે ખાલી જગ્યા પૂર્ણ કરી તેમાંથી છે। તો સૌથી વધુ ક્ષેત્રફળ કોનું છે? તો તેના માટે તમારે આ કોષ્ટક છે તેને જોવાની જરૂર નથી, કારણ કે આપણે તેનો જવાબ અહીંયા લખી જ લીધો છે।
તો આમાં આપણે જોઈ શકીએ, તો આમાં જોઈ લઈએ તો 5, 11, 16, 5, 11, 6, 6, 12, 13, 5. તો આપણે એક આવ્યું કે 13 છે, તો 14 ક્યાંય છે? 14 કાં તો 13થી ઉપરની સંખ્યા નથી, તો તે આવશે. અહીંયા 9મું છે, તો સૌથી વધુ ક્ષેત્રફળ કોનું? તો મેં 6 એ માટે લખીએ કારણ કે જે 13 છે એ આકૃતિ 6માં આવે છે, એટલે તેમ લખવાનું છે. તેમને લખવાનું કે 13 છે, તે છે 13 આકૃતિ છે. તો જો ખાલી જગ્યા પાછળ આપ્યું છે કે આકૃતિનું નામ છે, આકૃતિનું છે, ખાલી જગ્યા આકૃતિનું છે, તો તે લખવાનું છે. એટલા માટે આકૃતિનું નામ લખવું પડ્યું. પછી આ આવે છે સૌથી ઓછું ક્ષેત્રફળ. તો આમાં જોઈએ તો 4 છે, રેડી? તો 3 ક્યાંય નથી, તો આપણે 4 કેટલાનું આકૃતિ છે? 8ની, તો ત્યાં 8 જવાબ આવે. પછી આપણે સૌથી મોટી અને સૌથી નાની આકૃતિનો સરવાળો કરો, એટલે કે ક્ષેત્રફળનો, એટલે કે આમાંથી જ. તો સૌથી મોટી આપણે મળી ગઈ 6 અને 8, તો 6 સૌથી મોટી છે, 13 અને 8, તો તેનો બંને સરવાળો કરશું તો 17 જવાબ આવશે આપણે. તો આ આપણે આકૃતિની ખાલી જગ્યા પૂરી થાય છે. તો આ કોષ્ટક છે, તો તે તમારે જાતે કરવાનું છે, અને પછી આપણે આગળ વધીએ તો આવે છે કે નીચે એક લંબચોરસ સ્ટીક આપી છે, તો તે તમે જોઈ શકો છો. તેમાં શું છે? આપણે એક લંબચોરસ સ્ટીક આપી છે, રેડી? જો આ સ્ટીક છે, આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, તમારે એ સ્ટીકને આપેલા ટેબલ પર, એટલે કે આ સ્ટીક છે, આ ટેબલ છે, તે ટેબલ પરના માપની ગણતરી કરીને અથવા કેટલી સ્ટીક તમારે એ ટેબલ પર લગાવવાની છે, તો કેટલી સ્ટીક આ ટેબલ પર સમાશે તે જોવાનું છે. તો તે પ્રમાણે કરવાનું છે. જો આ 6 સ્ટીક છે, એટલે કે સ્ટીકનું છે, તો તે સ્ટીક છે એમાં 6 ચોરસ આપેલા છે, એટલે તે તો ખાલી એમનેમાં આપ્યા છે, તે માપ નથી. તો 6 ચોરસ આપેલા છે, તો આને સમાડવાના છે આમાં. તો નીચે એના જ પ્રશ્ન જવાબ છે, તે તમારે કરવાના છે. આ જવાબ આપેલા છે, તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ ક્ષેત્રફળને ચોરસ સેમી અથવા ચોરસ સેમી એક વર્ડમાં પણ દર્શાવવામાં આવે છે, તો તે પણ આ આપ્યું છે, તે તમે જોઈ શકો છો. પછી આ પહેલો દાખલો એમાં આપ્યું છે, એ દાખલો નથી, ખાલી આકૃતિ છે. તો 3 સેમી અને બાજુમાં 1 સેમી. મેં તમને જે ટિકિટમાં કરાવ્યું હતું તે જ છે. જો ઉપર 3 સેમી છે, રેડી? તો આપણે 3 સેમી છે, તો 3 ગુણ્યા 1 કરવાના છે, તો 3 ગુણ્યા 1. આ ક્ષેત્રફળ નથી, આ પરિમિતિ છે. ક્ષેત્રફળ ગોતવાનું હોય તો તેમ કરવાનું હોય, અને પરિમિતિમાં આપણે જોઈ શકીએ. તો તેમાં આપણે આ આપ્યું છે, આપણે જો પરિમિતિ બધી જ બાજુના માપનો સરવાળો. તો આ પરિમિતિનું ક્ષેત્રફળ નહીં, સૂત્ર છે, તેનું સૂત્ર છે આ પરિમિતિ બરાબર બધી જ બાજુનો માપનો સરવાળો. તો તેમાં આમ કરવાનું હોય છે. જો એ કેટલા આપ્યા? 3 અને 1. તો આ બે બાજુના આપ્યા નથી, એક જ સાઈડના આપ્યા છે, 3 અને 1. તો આ 3 છે, તો તેની નીચે એના જેટલી જ લીટી છે, તો ત્યાં પર 3 આવશે, અને આ 1 છે, તેની સામે 1 આવશે, કારણ કે માપ સરખો જ છે. તો આપણે આ જોઈએ તો 3 સેમી પ્લસ 1 સેમી પ્લસ 3 સેમી પ્લસ 1 સેમી. તો પછી બધાનો સરવાળો કરી 8 જવાબ આવે. તો તેવી જ રીતે આપણે આગળ વધવાનું છે. તો બીજા પણ એમ જ છે, બીજો દાખલો પણ, તેમાં પણ તમે જોઈ શકો છો બધી જ બાજુનો માપનો સરવાળો. તો તેમાં એમ જ છે 3, 3, 3 બરાબર 9. તો આખી પ્રવૃત્તિ તમારે એમ જ કરવાની છે. અહીંયા 3 ઉદાહરણ આપ્યા છે, અને પછી આપ્યું છે આપણે વિદ્યાર્થીઓ આકૃતિ પરથી સામેની બાજુના માપનો સરખા હોય તો તેવી બાજુના માપ માટે તમે તમારી યુક્તિનો ઉપયોગ કરો.
તો તે તેમ છે કે જો આ આપ્યું છે 2 અને ચોરસ છે. રેડી? તો આપણે બધી જ બાજુનો માપ આ એક સાઈડ આપી દીધું ચોરસ છે, તો ચોરસ છે તો બધી જ બાજુનો માપ એક સરખો જ હોય છે, કારણ કે જો મિત્રો ચોરસમાં હંમેશા બધી જ બાજુનો માપ એક સરખો જ હોય છે. તો અહીંયા 2 છે તો આ ત્રણેય સાઈડ ખાલી છે તો ત્યાં પણ 2 જ આવશે. તો તમે જોઈ શકો છો અહીંયા. તો પરિમિતિમાં 2 સેમી તો આપણે આપેલા છે. પછી આવે 2 સેમી 2 સેમી 2 સેમી, કારણ કે બધી જ બાજુનો માપ સરખો હોય છે એટલે 8 આવ્યા. તો તેવી જ રીતે આપણે આખું આ પૂર્ણ કરવાનું છે. અહીંયા લંબચોરસ આપ્યું છે, અહીંયા ષટકોણ આપ્યું છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો. તો આમાં કેમ છે 1.5 પ્લસ 1.5 પ્લસ 1.5 પ્લસ 1.5 પ્લસ 1.5. તો તેવી જ રીતે 1 2 3 4 5 6. તો 6 વાર તેવા આવે છે. ષટકોણમાં 6 બાજુ હોય 1 2 3 4 5 6. તો તેનો બધાયનો સરવાળો કરી પોઈન્ટવાળા દાખલો આવે છે. સરવાળો કરવાનો છે પોઈન્ટવાળાનો. તો 9.0 સેમી આવે. 9.0 સેમી. તો આપણે આગળ વધીએ. આગળ પણ એ જ આવે છે, પણ થોડુંક અલગ સ્ટાઇલમાં. અહીંયા તમને એક પંચકોણ અને એક લંબાઈ. પંચકોણ અને લંબાઈ, તો તે પણ જોઈ શકો છો. તેને પણ સરવાળો કરવાનો છે એટલે 11 જવાબ આવે. પછી અહીંયા એક સ્ટાર આપ્યો છે, તો તેને આપણે ગુણાકારમાં કરીશું, કારણ કે તે ગુણાકારની રીતમાં પણ હાલે. 2 સેમી 2 ગુણ્યા 10 2 ગુણ્યા 10 બરાબર 20 સેમી. 2 ગુણ્યા 10 બરાબર 20 સેમી. તો 2 ગુણ્યા 10 બરાબર 20 સેમી આવે છે સ્ટારમાં. 20 સેમી છે તેમાં. આગળ વધીએ તો આવે છે કે ખાલી જગ્યા છે જ્યાં જો આ આખું એક ચોરસ કે લંબચોરસ તે આમાં નથી, કારણ કે આ એનું છે જ નહીં, તે બીજું જ છે. તો આમાં જોઈ શકો આયા 5 સેમી છે. જો આ ચોરસ નથી, આ ઉપર 5 સેમી છે, નીચે 4 સેમી, એટલે બાજુમાં 4 સેમી છે, અને બાકી 2 સાઈડ એમનેમ છે, ખાલી છે. ત્યાં પ્રશ્ન ચિહ્ન આપેલું છે એટલે કે આપણે લખવાનું છે ત્યાં. તો અહીંયા આપેલું છે તો ત્યાં 5 સેમી આવશે, કારણ કે ઉપર નીચેનો સરખો જ હોય જવાબ. અને પછી આ બાજુમાં પણ 4 સેમી આવશે. તો તેવી જ રીતે આપણે આપ્યું છે. તો અહીંયા પહેલાં આપી દીધું છે કે પરિમિતિ 18 સેમી છે. તો આ આપણે બધાનો સરવાળો કરશું તો 18 જવાબ આવશે. જો 5 ને 5 10, 4 14, 4 18. તો 18 આવી ગયા સેમી. 18 સેમી થઈ ગયા. પછી આ 26 સેમી આપ્યું છે. એક ઘર જેવું આકાર લાગે છે, તો તેમાં આપણે એક જ પ્રશ્ન ચિહ્ન હોય ત્યાં આવે 8 સેમી. તો અમુક જગ્યાએ ચોરસ નથી હોતું, જેમ કે આમાં ચોરસ નથી હોતું, એટલે ત્યાં આપણે સ્કેલથી માપ કરવાનું છે. ધ્યાનથી માપ કરજો એટલે તમારે ભૂલ ના થાય. આગળ વધે તો એમાં પણ એ જ આવે છે, તમે જોઈ શકો છો. પરિમિતિ 18, 14 ને 7. તો આ ડાયમંડ જે હોય છે તેના એવો દેખાય છે. તો 1 1 1 અને 2. તો આજે પ્રશ્ન ચિહ્ન આવે છે, કારણ કે ત્યાં પણ 2 જ આવે છે. આ 2 લાઈન સરખી છે, અને સ્કેલથી તમારે માપવું હોય તોય તમે માપી શકો છો. તો 2 સેમી આવે તો 7 સેમી થઈ ગયા. 1 ને 1 2, 2 ને 1 3, 4 5 6 7. 7 થઈ ગયા. તો આપણે આગળ વધીએ. તો આપણે આજના વિડીયોની છેલ્લી પ્રવૃત્તિ આપણે આવી ગયા છે. તો અહીંયા આપણે જોઈએ તો તેમ છે કે તમારી પાસે ચલણી નોટની બાજુઓને માપી અને તેની પરિમિતિ પણ શોધો. તો તેમ છે તો 5ની ચલણી નોટની પરિમિતિ. 5ની ચલણી નોટની પરિમિતિ. તો તેમાં આપણે કેમ કરવાનું છે, જો તમારે 5ની નોટ હોય તો તમે માપ કરી શકો છો સ્કેલથી, પણ પરિમિતિ લેવાની છે, ક્ષેત્રફળ નહીં. તો તે ધ્યાન રાખજો, પરિમિતિ લેવાની છે. તો પરિમિતિ લેતા આપણે 30 જવાબ આવ્યો. તમારે અલગ આવતો હોય તો આવી શકે છે. આપણે કહો અને અંદાજો મારવો હોય તો મારજો, કારણ કે અમુક અડધા ભાગના લોકો પાસે 5 રૂપિયાની નોટ ના હોય, અને 10ની નોટ તો હોય જ શકે છે. અને પાછળ લખવાનું છે પણ જૂની કે નવી. તો
તો જો 5ની નોટ જૂની જ હોય, એ કોઈ દી નવી હોતી જ નથી, એટલે ત્યાં જૂની લખવાની છે કાઉન્સમાં. 10ની નોટ નવી હોઈ શકે છે, 40 સેમીની મારી 10ની નોટ છે, બધાને 40 સેમી જ આવશે. જૂની નોટ છે 40 સેમી. 20ની ચલણી નોટ, તો તે જૂની નોટ છે 43 સેમીની, 40 સેમીની છે 50ની નોટ, 46.4 સેમીની છે જૂની નોટ. 100ની નોટ છે પણ તે પણ જૂની છે. નવી નોટ છે 50ની નોટ ખાલી, અને બીજી છે 500ની નોટ 43.2 સેમીની. તો આપણે જોઈ શકો છો 2 નવી નોટ છે અને બાકી બધી જૂની નોટ છે. તો આપણે આયા પ્રકરણ પૂરું થાય છે. આપણું ત્રીજું પ્રકરણ આખું પૂરું થાય છે. તો આપણે આખું પ્રકરણ આજે પૂરું કરી લીધું છે. તો આપણે આજે કર્યું છે તેને આપણે યાદ રાખીશું. અને જો તમે મારા વિડીયો ના જોયા હોય, પ્રકરણ 2 અને 3 બાકી 2 અને 1 બાકી હોય, તો મારા વિડીયોમાં જોઈ શકો છો. હું તમને પ્રકરણ 1ની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી, તો તમે જરૂરથી જોઈ લેજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયો તમારી પાસે જલ્દી પહોંચી રહે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય.